નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે ગયા લેક્ચરમાં કરારનામું કોને કહેવાય અને કરારનામાની અંદર કઈ કઈ બાબતોનો સમાવેશ થાય એના વિશેની માહિતી છે તે આપણે મેળવ્યું. અહીંયા થોડીક સમજૂતી સ્વરૂપે હું એ ત્રણ દાખલા છે એ તમને ગણાવું છું. આ સ્વાધ્યાયમાં પહેલા તમારે ગણતરીઓ કઈ રીતે કરવાની છે એની એક સમજૂતી આપું છું. અહીંયા કે અહીંયા તમારે પેઢીમાં જે કઈ નફો થાય એ નફો ભાગીદારો વચ્ચે કઈ રીતે વેચાય, પ્રમાણ કોને કહેવાય અને પ્રમાણની આધારે નફાની વેચણી ભાગીદારો વચ્ચે કઈ રીતે કરવી એની સમજૂતી છે એ અહીંયા આપેલી છે. મેં અહીંયા ત્રણ દાખલાની રકમો છે એ લખેલી છે, પણ ત્રણ દાખલાની રકમમાં ડિફરન્સ શું છે એ આપણે જોવાનું છે, એ આપણે અહીંયા શીખવાનું છે. આ ત્રણ દાખલાની જે રકમ છે એની અંદર જે સૂચનાઓ આપેલી છે એ સૂચનાઓનો અમલ આપણે કરવાનો છે. તો અહીંયા હું દાખલો ગણાવું છું એ કઈ રીતે ગણાય, નફાની વેચણી કઈ રીતે કરાય, નફાનું પ્રમાણ કોને કહેવાય એની સમજૂતી અહીંયા આપણે મેળવવાની છે. તો અહીંયા સૌથી પહેલા હું રકમની અંદર જઈએ, પહેલો દાખલો અહીંયા સમજૂતીનો છે. આ દાખલો સ્વાધ્યાયમાં કંઈ નથી આપેલો, હજુ કહું છું, ઉદાહરણમાં કંઈ નથી, તમારે શીખવાનું છે કે ગણતરીઓ કઈ રીતે થાય. આના આધારે પછી આપણે સ્વાધ્યાયના દાખલામાં જવાનું છે. તો અહીંયા પેલી સમજૂતી સ્વરૂપે દાખલો છે કે રામ, લક્ષ્મણ અને સીતા આ ત્રણ ભાગીદારો છે. કોણનું નામ છે ભાગીદારનું? એક ભાગીદારનું નામ છે રામ, એક ભાગીદારનું નામ છે લક્ષ્મણ અને એક ભાગીદારનું નામ છે સીતા. આ ત્રણ ભાગીદારો છે રામ, લક્ષ્મણ અને સીતા. એ ત્રણ જે બે છે એક આ બે ટપકા છે એને જેમ બોલાય, ત્રણ જે બે ટપકા એટલે જે બે જે એક. આ ત્રણ જે બે જે એક એને પ્રમાણ આખું ત્રણ જે બે જે એક ના પ્રમાણમાં નફો નુકસાન વેચતા ભાગીદારો છે. આપણે કરારનામાની અંદર આપણે કરારનામું એક ટોપિક હતો એની અંદર કે નફા નુકસાન વેચણીનું પ્રમાણ. તો નફા નુકસાન વેચણીનું પ્રમાણ જો ભાગીદારોએ કરારમાં સ્પષ્ટતા કરી હોય તો તે કરાર મુજબ ભાગીદારો નફો નુકસાન વેચશે. તો આનો અર્થ એમ થયો કે અહીંયા ભાગીદારો નફો નુકસાન કયા પ્રમાણમાં વેચશે એનો ઉલ્લેખ આ રકમની અંદર કરી દીધેલો છે. જો તમે સૂચના આપી કે ત્રણ જેમ બે જે એકના પ્રમાણમાં આ શબ્દ હોવો જોઈએ, નફો નુકસાન વેચતા ભાગીદારો છે, જો આખું વાક્ય આવું હોય તો તમે ત્રણ જે બે જે એકના પ્રમાણમાં પેઢીનો જે નફો હોય તો તમે આ પ્રમાણમાં વેચી શકો ત્રણ જે બે જે એક. તો આનો અર્થ એમ થાય કે અહીંયા કરારનામાની અંદર નફો નુકસાન ત્રણ જે બે જે એકના પ્રમાણમાં વેચશે એવો કરાર કરેલો છે. કરારનામું તૈયાર કર્યું હશે ત્યારે એની અંદર આવો ઉલ્લેખ કર્યો હશે. રકમની અંદર સૂચના આપી દીધેલી છે. જો પેઢીનો નફો રૂપિયા 60,000 થયો હોય તો દરેક ભાગીદારના ભાગનો નફો શોધો. હવે અહીંયા પેઢીમાં કુલ વર્ષના અંતે નફો
60000 રૂપિયા થઈ ગયો છે તમને સૂચના આપી દીધી કે નફો પેટીમાં 60000 થયો હોય તો આ રામ લક્ષ્મણ અને સીતાને કેટલો કેટલો નફો તેના ભાગમાં આવે પહેલા આપણે નફાની વેચણી કરતા શીખવાનું છે કોના આધારે પ્રમાણના આધારે તો સૌથી પહેલા તમારે રકમની અંદર શું ગોતવાનું તો કે નફા નુકસાન વેચણીનું પ્રમાણ શોધવાનું છે તો અહીંયા હું ડાટા શરૂઆત કરું તો તમારે પહેલા સ્ટેપમાં નફા નુકસાન વેચણીનું પ્રમાણ અહીંયા આપી દીધું કેટલું આવ્યું 3:2:1 તો અહીંયા 3:2:1 આપેલું છે તો અહીંયા નામ પ્રમાણે તમારે પ્રમાણ ભરવાનું છે કે પહેલું નામ રામનું છે તો રામનું પ્રમાણ અહીંયા 3 બીજું નામ લક્ષ્મણનું છે તો આ બીજું પ્રમાણ છે એ લક્ષ્મણનું પણ અને છેલ્લું ત્રીજું છે 1 પણ બીજું નામ સીતાનું છે તો સીતાનું પ્રમાણ ભરાય 1 તો અહીંયા નફા નુકસાન વેચાણનું પ્રમાણ 3:2:1 છે હવે તમારે શું કરવાનું આ 3 નો સરવાળો કરવાનો 3 + 2 = 5 5 + 1 એટલે 6 એટલે પ્રમાણનો કુલ સરવાળો 6 થાય ફરી તમારે રકમની અંદર સૌથી પહેલા નફા નુકસાન વેચાણનું પ્રમાણ શોધવા જોવાનું કેટલું આપેલું છે તો કે અહીંયા તમને સૂચના આપી 3:2:1 તો 3:2:1 આ ત્રણેયનો તમે સરવાળો કરો એટલે 6 થાય હવે તમારે રામ લક્ષ્મણ અને સીતાના ભાગનો નફો શોધવાનો છે તો પેઢીનો નફો તમને રકમમાં આપી દીધો 60000 તો અહીંયા તમારે બીજું સ્ટેપ લખવાનું કે પેઢીનો નફો રૂપિયા 60000 તો આ 60000 ને હવે તમારે રામ લક્ષ્મણ અને સીતાને કેટલા કેટલા ભાગમાં આવશે એ આપણે ભરવાનું તો અહીંયા પહેલું તમારે રામના ભાગનો નફો શોધવા પહેલો ભાગીદાર છે રામ ભાઈ લખવાનું કે રામના ભાગનો નફો બરાબર કેટલો થાય તો કે પેઢીનો નફો 60000 પેઢીનો નફો 60000 એને ગુણ્યા રામનું પ્રમાણ કેટલું હતું તો કે રામનું પ્રમાણ અહીંયા નફાનું હતું 3 એના છેદમાં તમારે કુલ સરવાળો જે થાય ને એ મૂકવાનો એટલે કુલ સરવાળો કેટલો હતો 6 તો હવે તમારે કેલ્ક્યુલેટર ન લીધું હોય તો ફરીથી લેવાનું 60000 × 3 / 6 તો આનો જવાબ છે 30000 રૂપિયા આવશે 60000 × 3 / 6 કરવાના એટલે જવાબ આવશે 30000 રૂપિયા આ કોનો નફો આવ્યો રામના ભાગ એવી રીતના બીજો ભાગીદાર કોણ હતો તો કે લક્ષ્મણ તો લક્ષ્મણના ભાગનો નફો 60000 એને ગુણ્યા લક્ષ્મણનો હિસ્સો કેટલો તો કે 2/6 કુલ સરવાળો 6 હતો એ 6 મૂકવાનો કોઈ પણ ચેપ્ટર હોય એવું નથી કે અહીંયા પહેલા ચેપ્ટરમાં જ નફો આવે છે કોઈ પણ ચેપ્ટર હોય જ્યારે નફાની વેચણી કરો ત્યારે તમારે હંમેશા આ રીતે જ નફાની વેચણી કરવાની તો હવે અહીંયા તમે 60000 × 2 / 6 કરો ફરી 60000 × 2 / 6 એટલે આનો જવાબ આવશે 20000 રૂપિયા આ મળ્યો લક્ષ્મણના ભાગનો ત્રીજો ભાગીદાર કોણ છે તો કે સીતા તો સીતાના ભાગનો નફો
तो बेटी ना नफो कितनो आतो 60000 इस 60000 માંથી સીતા ના કેટલા હોય તો સીતા નું પ્રમાણ કેટલું હતું 1 1 ના છેદ માં 6 એટલે 1 ના છેદ માં 6 હોય અહીંયા 60000 ગુણ્યા 1 ભાગ્યા 6 કરો એટલે આનો નફો આવશે 10000 રૂપિયા તો આ રીતે ત્રણેય ભાગીદારના ભાગનો નફો કેટલો આવે ગણતરી આ દાખલામાં આ રીતે કરી શકાય બીજો દાખલો છે અહીંયા બીજો દાખલામાં મને એમ કીધું કે A B અને C A એ ભાગીદારનું નામ છે B એ પણ એક ભાગીદારનું નામ છે અને C એ પણ એક ભાગીદારનું અહીંયા નામ છે એટલે અહીંયા ત્રણ ભાગીદાર છે A B અને C તો અહીંયા A B અને C એક પેઢીના ભાગીદારો છે તેઓનું મૂડીનું પ્રમાણ 5:3:2 છે જો કોનું પ્રમાણ આપ્યું મૂડી મૂડીનું પ્રમાણ 5:3:2 છે જો પેઢીનો નફો રૂપિયા 30000 હોય તો દરેક ભાગીદારના ભાગનો નફો શોધો એટલે આ રકમની અંદર અને આ રકમની અંદર શું ડિફરન્સ છે પહેલા તો આપણે શોધવાનું છે બે રકમો સરખી નથી બંને રકમ અલગ અલગ છે ક્યાં ડિફરન્સ છે અહીંયા તમને પ્રમાણ એમ કીધું 3:2:1 ના પ્રમાણમાં નફો નુકસાન વેચતા ભાગીદારો છે એમ કીધું અહીંયા તમને એમ કીધું કે તેઓનું મૂડીનું પ્રમાણ 5:3:2 છે તમને એમ કીધું 5:3:2 ના પ્રમાણમાં નફો નુકસાન વેચે છે આવી સૂચના છે આ દાખલામાં તો કે આ સૂચના આ દાખલામાં આપેલી નથી તો શું કરવું તો એનો અર્થ એમ થાય કે અહીંયા A B અને C નફો નુકસાન કયા પ્રમાણમાં વેચશે એની કોઈ સૂચના અહીંયા આપેલી નથી જો કોઈ સૂચના આપેલી ન હોય તો આનો અર્થ એમ થાય કે અહીંયા ભાગીદારોએ કરારનામું તૈયાર કરેલું છે અને કરારનામું તૈયાર કરેલું હોય તો નફો નુકસાન કયા પ્રમાણમાં વેચશે એની કોઈ જોગવાઈ કરેલ નથી અને જો કોઈ જોગવાઈ કરેલ ન હોય તો 1932 ના કાયદા મુજબ આપણને શું સૂચના આપેલી છે તો કે નફાનુકસાન વેચણીના પ્રમાણની સ્પષ્ટતા કરેલ ન હોય તો ભાગીદારો સરખા પ્રમાણમાં નફો નુકસાન વેચશે ખ્યાલ આવી ગયો અહીંયા તમને નફો નુકસાન કયા પ્રમાણમાં વેચશે એની સૂચના વાક્ય સ્વરૂપે જ આપી દીધી તો એમાં કેમ થાય કે અહીંયા નફાનુકસાનનું પ્રમાણ આપેલું છે પણ અહીંયા આપેલું નથી અહીંયા મૂડીનું પ્રમાણ મૂડીના પ્રમાણમાં નફો નુકસાન ન વેચાય સૂચના આપેલ હોય કે મૂડીના પ્રમાણમાં નફો નુકસાન વેચે છે તો વેચે અહીંયા તમને ખાલી એવું જ કીધું કે મૂડીનું પ્રમાણ 5:3:2 છે જો મૂડીનું પ્રમાણ ખાલી આપી દીધું હોય તો અહીંયા નફો મૂડીના પ્રમાણમાં ન વેચાય મૂડી ભાગીદારોની હોય તો ભાગીદારોની મૂડી મૂડીના પ્રમાણમાં વેચાય નફો ન વેચાય નફો ક્યારે વેચાય તમને મૂડીના પ્રમાણમાં નફો નુકસાન વેચે છે આવું વાક્ય સૂચના આપેલી હોય તો તમે અહીંયા મૂડીના પ્રમાણમાં વેચી શકો દાખલા તરીકે તમને આવી સૂચના આપી હોય કે A B અને C નું મૂડીનું પ્રમાણ 3:2:1 છે અને તેઓ મૂડીના પ્રમાણમાં નફો નુકસાન વેચે છે જો મૂડીના પ્રમાણમાં નફો નુકસાન વેચે છે આવું વાક્ય જો આપેલું હોય તો તમે મૂડીના પ્રમાણમાં નફો નુકસાન વેચી શકો નહીતર ન વેચી શકો
અહીંયા તમને આ વાક્ય છે કે મૂડીના પ્રમાણમાં નફો નુકસાન વેચે છે અહીંયા છે આવું વાક્ય તો કે આવું વાક્ય અહીંયા આપણે આપેલું નથી જો એવું વાક્ય આપણે આપેલું ન હોય તો તમે આ પ્રમાણમાં નફો નુકસાન વેચી શકો નહીં તો અહીંયા આપણે નફો નુકસાનની વેચણીનું પ્રમાણ આપેલું નથી એટલે આપણો નિયમ છે શું નિયમ છે કે ભાગીદારો સરખા પ્રમાણમાં નફો નુકસાન વેચશે તો અહીંયા આપણે દાખલાની શરૂઆત કરીએ તો એ લખાય કે નફા નુકસાન વેચણીનું પ્રમાણ સરખા પ્રમાણ કોને કહેવાય તો કે ત્રણ ભાગીદાર છે એટલે સરખું પ્રમાણ એ જે એ જે એક ત્રણ ભાગીદાર હોય તો ત્રણ એકડા એક જે એક જે એક જો બે ભાગીદાર હોય તો એક જે એક રાખવાનું ત્રણ હોય તો એક જે એક રાખવાનું તો અહીંયા સરખા પ્રમાણ સરખું પ્રમાણ એટલે એક જે એક એટલે સરખું પ્રમાણ કેવું તો હવે આનો સરવાળો કરો તો આનો એક પ્લસ એક પ્લસ એક એટલે કેટલા થાય કુલ સરવાળો ત્રણ થાય હંમેશા સરવાળો ચાલો પેઢીનો નફો 30,000 રૂપિયા હોય તો દરેક ભાગીદારના ભાગનો નફો શોધો અહીંયા પેઢીનો નફો છે 30,000 રૂપિયા છે રકમમાં આપણને આપેલું છે કે પેઢીનો નફો રૂપિયા 30,000 તો આપણને સૂચના આપી કે દરેક ભાગીદારના ભાગનો નફો શોધો દરેક ભાગીદાર એટલે કોણ કે એ બી અને સી તો ત્રણેય ભાગીદારને કેટલો નફો આવે તો એમાં પહેલું સ્ટેપ લખીએ એના ભાગનો નફો તો એના ભાગનો નફો કેટલો તો કે પેઢીનો નફો 30,000 છે એને ગુણ્યા આ પ્રમાણ કોનું તો કે પહેલો ભાગીદાર હોય એને પહેલો ભાગીદાર કોણ છે એ તો પહેલું પ્રમાણ એને હોય તો પ્રમાણ છે એક પણ છેદમાં હું મૂકવાનો હંમેશા સરવાળો એટલે એકના છેદમાં ત્રણ 30,000 ગુણ્યા એક ભાગ્યા ત્રણ કેલ્ક્યુલેટરમાં 30,000 ગુણ્યા એક ભાગ્યા ત્રણ કરો તો એના ભાગનો નફો આવશે 10,000 રૂપિયા એવી રીતના બીના ભાગનો નફો તો બીના ભાગનો નફો કેટલો તો કે પેઢીનો નફો તો 30,000 જ છે પણ એમાં બીનો હિસ્સો કેટલો છે હિસ્સો એટલે ભાગ તો બીનો ભાગ કેટલો હતો કે બીજો પ્રમાણ છે એ બીજા ભાગીદાર હોય તો એ બીનું ભાગ થાય એક અને એકના છેદમાં કુલ સરવાળો ત્રણ એટલે છેદમાં ત્રણ હતો 30,000 ગુણ્યા એક ભાગ્યા ત્રણ કરો એટલે આના ભાગમાં નફો આવશે 10,000 રૂપિયા અને બીજું સ્ટેપ સીના ભાગનો નફો બરાબર તો પેઢીનો નફો કેટલો હતો તો કે 30,000 એને ગુણ્યા સીનો નફો ભાગ કેટલો તો કે 1 આ ત્રીજું નામ છે સી એટલે ત્રીજું પ્રમાણ કોનું હોય સી નું હોય તો અહીંયા સી 1 ના છેદમાં કુલ સરવાળો કેટલો 3 તો 30,000 ગુણ્યા 1 ના છેદમાં 3 તો સીના ભાગનો નફો આવશે 10,000 તો આનો એમ થાય કે નફા નુકસાન વેચણીનું પ્રમાણ એક છે એક છે એક એટલે સરખું હતું તો ત્રણેય ભાગીદારના ભાગનો નફો સરખો આવવો જોઈએ તો એની 10,000 આવ્યો બીની 10,000 આવ્યો અને સીને પણ 10,000 રૂપિયા જ આવ્યો તો એ ત્રણેય ભાગીદારના નફો ત્યાં સરખો આવે કારણ કે સરખે હિસ્સે નફો નુકસાન વેચતા ભાગીદારો કરે શું કામ તમને રકમની અંદર એ બી અને સી કયા પ્રમાણમાં નફો નુકસાન વેચશે તેનો ઉલ્લેખ કરેલો નથી અને જ્યારે ઉલ્લેખ કરેલો ન હોય ત્યારે હંમેશા સરખા હિસ્સે જ નફો નુકસાન વેચવો ફરજિયાત છે ત્રીજા દાખલા છે
ભાગીદાર નું નામ છે, બ ઈ પણ ભાગીદાર નું નામ છે, અને ક ઈ પણ ભાગીદાર નું નામ છે. તો અ પ અને ક એક પેઢીના ભાગીદારો છે. જો વર્ષના અંતે પેઢીનો નફો રૂપિયા 90,000 હોય તો દરેક ભાગીદારના ભાગનો નફો શો આ રકમની અંદર શોધી કાઢશે. આ બે રકમ કરતા અહીંયા તમારી બે રકમ આપેલી છે એના કરતા ત્રીજા દાખલામાં શું ડિફરન્સ છે? તો કે ત્રીજા દાખલાની અંદર તમને નફો નુકસાન કયા પ્રમાણમાં વહેંચશે એની કોઈ સૂચના આપેલી નથી. મૂડીનું પ્રમાણ એ નથી, અને મૂડીનું પ્રમાણ કદાચ આપ્યું હોય અહીંયા આપેલું છે, આપણે એને જરૂરી નથી. કારણ કે નફો વેચવા માટે નફા નુકસાનનું પ્રમાણની જરૂર પડે, મૂડીના પ્રમાણની જરૂર ન પડે. તો અહીંયા તમને નફો નુકસાન કયા પ્રમાણમાં વેચશે એની કોઈ સૂચના આપેલી નથી, અને કોઈ સૂચના આપેલી ન હોય તો આપણો નિયમ છે કે ભાગીદારો સરખા પ્રમાણમાં નફો નુકસાન વેચશે. સરખા પ્રમાણમાં વેચશે તો એ ત્રણ ભાગીદાર છે, તો નફા નુકસાન વેચવાનું પ્રમાણ કેટલું થાય પેલા આપણે નક્કી કરવું પડે. નથી આપેલું એટલે આપણે પહેલું સ્ટેપ લખવાનું, નફા નુકસાન વેચણીનું પ્રમાણ કેટલું થાય? એક જે એક અને કુલ સરવાળો ત્રણ થાય. એક જે એક અને ત્રણ ભાગીદાર છે અ ભ અને ક. તો અનો ભાગ એક, બનો ભાગ એક અને કનો ભાગ એક. કારણ કે નફા નુકસાન વેચણીનું પ્રમાણ નથી આપેલું, સરખા હિસ્સે નફો નુકસાન વેચશે. એક જેમ એક સરવાળો કરશો એટલે એનો સરવાળો થાય ત્રણ. એટલે એક પ્લસ એક એટલે એક ને બે ને ત્રણ, કુલ સરવાળો ત્રણ. રકમની અંદર તમને નફો આપી દીધો, પેઢીનો નફો કેટલો? તો કે 90,000. તો એ લખીએ પેઢીનો નફો
ત્રણેય ભાગીદાર સરખા પ્રમાણમાં નફો સર્વે છે તો ત્રણેય ભાગીદારને નફો સરખો જ આવવો જોઈએ તો આને 30000 આવ્યો આને 30000 આવ્યો અને પણ 30000 રૂપિયા નફો આવ્યો તો અહીંયા નફાની વેચણી કઈ રીતે કરાય નફાનુસાર વેચણીનું પ્રમાણ આપી દીધેલું છે અહીંયા નથી આપેલું અને અહીંયા પણ નથી આપેલું જો ન આપેલું હોય તો સરખા પ્રમાણમાં વેચણી કરાય અને આપી દીધું હોય તો જે પ્રમાણ તમને આપેલું છે એ પ્રમાણે અહીંયા નફો નુકસાન વેચાય તો આ રીતે ત્રણ દાખલા પહેલા તમારે સમજૂતી સ્વરૂપે તમારી પાકી બુકમાં લખવાના છે